नमस्कार मित्रों, आप सौने विदित छे के रोटरी क्लब ऑफ वलसाड आ सतत बीजा वर्षे रोटरी एजुकेशन फेर लईने आवी रही छे। आगामी 28, 29 अने 30 एप्रिलना रोज साई लीला मॉल में त्रीजा माळे आवेला रीगल बेंक्वेट हॉल में आ एजुकेशन फेरनु आयोजन थई रह्यु छे। आपणे त्यां तमने जणावता आनंद थाय छे के लगभग 12 उपरांत नामांकित युनिवर्सिटीओए एमां भाग लेवानुं आपणने अनुमोदन आप्युं छे। आ उपरांत आपणा विस्तारनी नामांकित कॉलेज बैंक जे लोको फॉरेन एजुकेशन ने माटेनुं बी फंडिंग करे छे, एजुकेशन कंसल्टंट जे विदेश मोकलवा विद्यार्थीओने मां पण सहाय करे छे, एवी अनेक विविध स्टॉलोनું આયોજન કરવામાં આવ્યું છે। ખાસ એ જ વાત છે કે આ વર્ષે પણ ગત વર્ષની જેમ પ્રવેશ નિશુલ્ક છે, ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે। પરંતુ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને મારી વિનંતી કે અમને આયોજક તરીકે આ તમને બધાને સારી રીતે સેવા પૂરી પાડવાનો મોકો મળે માટે આપ સૌ જે અમે આ પોસ્ટર પર અને આના પછી નીચેના સ્ક્રોલ પર અમે તમને જે નંબર જણાવવાના છે એ નંબર પર વોટ્સઅપ કરી રજિસ્ટ્રેશન કરાવો, અથવા ત્યાં જે QR કોડ આપવામાં આવેલો છે એ QR કોડ સ્કેન કરીને પણ તમને લિંક ઓપન થઈ જશે, એટલે તમે તમારું રજિસ્ટ્રેશન કરાવડાવી શકશો। તો મિત્રો, એ જ આગ્રહ છે કે મોટી સંખ્યામાં આવો। આજે આપણે ત્યાં આપણા દીકરા દીકરી, આપણા જે સગા સંબંધીઓ જે 10મું 11મું 12મું અથવા કોલેજમાં કોઈ પણ વર્ષમાં અભ્યાસ કરતા હોય એમને આગામી વર્ષમાં કયા કોર્સ લેવા જોઈએ અથવા જે લીધો છે એમાં આગળ કેવી રીતે વધી શકાય એ માટેનું માર્ગદર્શન પૂરું કરવા માટે આપણે ત્યાં આટલી બધી નામાંકિત યુનિવર્સિટીઓ અને કોલેજો આવી રહી છે। આપણે જો પોતે જો બધે ફરતા હોય તો આપણા વાલીઓને કે આપણા વિદ્યાર્થી મિત્રોનો સમયનો તો બગાડ થાય જ છે, તે ઉપરાંત એમને ખર્ચ પણ લાગે છે। પણ આપણા સૌને માટેની આનંદની વાત છે કે રોટરી વલસાડે આ રીતનું આયોજન આપણા જ ગામમાં કર્યું છે, જેથી કરીને આપણને મફતમાં આપણા ઘર આંગણે નિષ્ણાતો આવીને માર્ગદર્શન પૂરું પાડે, આપણને જે યોગ્ય લાગે તે કોલેજ કે યુનિવર્સિટી અથવા આપણને જે યોગ્ય લાગે તે કોર્સની પસંદગી કે નાપસંદગી કરીએ, પરંતુ આની મુલાકાત લઈએ તો આપણને એક સારો અનુભવ મળી શકે। માટે સૌને આગ્રહ છે કે આ રોટરી એજ્યુકેશન ફેરમાં 28, 29 અને 30 એપ્રિલ દરમિયાન સવારના 10થી સાંજે 7 વાગ્યા સુધીમાં જરૂરથી મુલાકાત લઈ અને આપણું જ્ઞાન અને આપણા બાળકોને માટેનું જ્ઞાન આપણે ચોક્કસ વિસ્તારી શકીશું। રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત એજ્યુકેશન ફેર 2023માં વલસાડના આંગણે વિવિધ યુનિવર્સિટીઓ આવી રહી છે। આપણે સૌ જાણીએ છીએ કે કારકિર્દી ઘડતર માટે કોલેજ સિલેક્શન, યુનિવર્સિટી સિલેક્શન અને જો ઇન્ટરનેશનલ જવા માગતા હોય તો કઈ જગ્યાએ જવું એનું એનાલિસિસ કરવું ખૂબ જ જરૂરી હોય છે। વિદ્યાર્થીઓને આ મૂંઝવતા પ્રશ્નનો ઉકેલ રોટરી ક્લબ ઓફ વલસાડ લઈને આવ્યું છે એજ્યુકેશન ફેર દ્વારા। આગામી તારીખ 28, 29, 30 એપ્રિલ સાંઈલીલા મોલ ખાતે આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે। આના માટે કોઈપણ જાતનો ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે। આપ માત્ર રજિસ્ટ્રેશન કરાવો અને આ ફેરની મુલાકાત લો એવું અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ। હેલો ફ્રેન્ડ્સ, આઈ એમ પ્રેસિડેન્ટ ઓફ રોટરી ક્લબ ઓફ વલસાડ એન્ડ આઈ હાર્ડલી ઇન્વાઇટ યુ ફોર ધ એજ્યુકેશન ફેર દેટ વી આર ઓર્ગનાઇઝિંગ ઓન ધ 28th, 29th, and 30th of April દિસ મંથ। So all of you are requested to please join us and visit this education fair. It will be really beneficial to all students aspiring for good colleges, institutions and looking for overseas education, even for educational bank loans, etc. So it's a one-stop destination for all of you. So please join us on these dates and don't forget to register yourself because you will be getting a free gift. Thank you so much. ધોરણ 12 ની પરીક્ષા પૂરી થાય એટલે શિક્ષકો, આચાર્ય,
વાલી અને વિદ્યાર્થીઓ બધા માટે પ્રશ્ન, થોડું કન્ફ્યુઝન અને થોડું સ્ટ્રેસ. શું ભણવું? આ લક્ષ્ય નક્કી કરવું છે પણ કેવી રીતે નક્કી કરવું? શું ભણવું ગમે છે? કઈ કારકિર્દીને આપણે પ્રેમ કરી શકીએ? કઈ કારકિર્દી માટે આપણી શારીરિક અને માનસિક કે આર્થિક કેપેસિટી છે? આ બધા પ્રશ્ન માટે એક સરળ ઉપાય, લોકો ગૂગલ સર્ચ કરે. ગૂગલ સર્ચ કરે એટલે એમાં તમે પ્રશ્નો તો પૂછી જ ન શકો. આ રોટરી ક્લબ ઓફ વલસાડ આ બધું કન્ફ્યુઝન અને સ્ટ્રેસ દૂર કરવા માટે એક નવો આયામ લઈને આવે છે. ગત વર્ષે પણ આવેલા એજ્યુકેશન ફેર 2023 એક જ રૂફમાં વિવિધતાસભર કારકિર્દીઓનું તમને નોલેજ મળી શકશે. મિત્રો, આવો આ ફેરની મુલાકાત લો. તમારે જે કંઈ કરવું છે એના પ્રશ્નો વધુમાં વધુ પૂછો, એટલે તમને એવી પણ જાણકારી મળી શકે કે આ ભણી લીધા પછી તમને રોજગારીની તક કેટલી છે. અને આ સિવાયનો એક પ્રશ્ન છે ને, એનો પણ એ લોકોએ ઉકેલ રાખ્યો છે. બેંકની લોન, આ ફી સ્ટ્રક્ચરને તમે કેવી રીતે પહોંચી શકો? એજ્યુકેશન લોન માટે એક સ્ટોલ બેંકનો પણ છે. અને જો શિક્ષકો, વિદ્યાર્થી, વાલી આ બધા સાથે આવે તો આ મૂંઝવણોનો ઉપાય અને ઉકેલ આ ફેરમાં મળવાનો જ છે. અભિનંદન રોટરી ક્લબ ઓફ વલસાડ. અને હું શિક્ષણ પ્યાસું તમામને વિનંતી કરું છું, એક અપીલ કરું છું કે જો આવું સરસ આયોજન આ ક્લબ લઈને આવતું હોય તો એનો ઉપયોગ કરવો જ જોઈએ. સારા શિક્ષણ માટે, સારી કારકિર્દી માટે અને એનાથી ઘડાયેલા સારા જીવન માટે. સૌને નમસ્કાર. રોટરી પરિવાર વલસાડ દ્વારા શિક્ષણ જગત માટે, જેમાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે એક સરસ મજાની ઇવેન્ટ થવા જઈ રહી છે. આગામી 28-29 તારીખે મેઘા એજ્યુકેશનલ ફેર, જેમાં શું કરવું, શું ભણવું, એના માટેની શું વ્યવસ્થા, ક્યાંથી એના માટેનું આપણે ફંડિંગ કરી શકશું, લઈ શકશું લોન, આ બધા જ પ્રશ્નોનો જવાબ એટલે એકમાત્ર આ એજ્યુકેશનલ ફેર 2023. આવી સરસ મજાની જો વસ્તુ થઈ રહી હોય અને આપણે નહીં જઈએ તો કેમ બને? હું તો આવું જ છું, તમે આવશો ને? મિત્રો, રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા તારીખ 28, 29 અને 30ના રોજ એજ્યુકેશન ફેરનું સુંદર આયોજન થયેલ છે. હાલમાં વિદ્યાર્થીઓના એડમિશન તેમજ ભાવિ કારકિર્દી માટે અનેકવિધ જટિલ સમસ્યાઓ સર્જાતી હોય છે, ત્યારે આ એક જ સ્થળે એજ્યુકેશન ફેરમાં વિવિધ યુનિવર્સિટીઓ, શાળા, કોલેજો, કોચિંગ ક્લાસીસ તેમજ શૈક્ષણિક તજજ્ઞોને મળવાની અમૂલ્ય તક આપણને મળશે, જેથી વિદ્યાર્થીઓને કારકિર્દી માટે વિવિધ પ્રોગ્રામ તેમજ અવનવી તકોનું સચોટ માર્ગદર્શન શૈક્ષણિક તજજ્ઞો દ્વારા મેળવી શકાશે. તો સૌ વિદ્યાર્થીઓ અને વાલીઓને નમ્ર અપીલ છે કે આ એજ્યુકેશન ફેરની અવશ્ય મુલાકાત લો. અને વલસાડની શિક્ષણ પ્રેમી જનતાઓને પણ ખાસ જણાવવાનું કે આ અમૂલ્ય તકને ચૂકશો નહીં. તો સૌને ફરીથી આ ફેરમાં એનો લાભ લેવા માટે હાર્દિક નિમંત્રણ છે. અને અંતે આ રોટરી ક્લબ ઓફ વલસાડની સમગ્ર ટીમને પણ આ સુંદર એજ્યુકેશન ફેરનું આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. નમસ્કાર, હું જયદીપ મહેતા. કેમ છો બધા? મજામાં ને? ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ અને હવે ચિંતાનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓ શું કરશે. વાલીઓ માટે પણ ચિંતનનો પ્રશ્ન છે કે હવે બાળકોને ક્યાં ભણાવશે, શાળા કે કોલેજ, યુનિવર્સિટીઓ પસંદગીનો પ્રશ્ન એ હવે આવીને ઊભો રહેશે. દોસ્તો, સમાજના આ પ્રશ્નના નિરાકરણ માટે રોટરી ક્લબ ઓફ વલસાડ એક જ છત્રની નીચે લઈને આવી રહ્યું છે એજ્યુકેશન ફેર, જ્યાં ઘણી બધી યુનિવર્સિટીઓ, કોલેજો, શાળાઓ, મહાશાળાઓ, કોચિંગ ક્લાસો અને એજ્યુકેશનના નવા ટૂલ્સ અને માધ્યમો એ આપને ઉપલબ્ધ થશે. તો સમય ન બગાડતા આપણે ચોક્કસ રોટરી ક્લબ ઓફ વલસાડ આયોજિત એજ્યુકેશન ફેરની મુલાકાત લઈશું. થેન્ક યુ. રોટરી ક્લબ ઓફ વલસાડ 28, 29, 30 એપ્રિલ
एक एज्युकेशन फेर 2023 નું આયોજન કરી રહી છે, જેમાં દરેક વિદ્યાર્થીઓ આ ફેરનો લાભ લે અને સાથે એમના વાલીઓને પણ લઈને આવે, જેથી કરીને વાલીઓને પણ ઘણી જાણકારી આ ફેર દ્વારા અને ફેરમાં જે આવનાર કોલેજ યુનિવર્સિટી સ્કૂલ્સના જે આયોજકો છે અથવા ફેકલ્ટીઝ છે એ પોતે એમને વ્યવસ્થિત રીતે જવાબ આપશે, જેથી કરીને એમના વિદ્યાર્થીઓ તથા એમના વડીલોને પૂરેપૂરી સાચી માહિતી મળશે અને જેથી એ ખોટી લાઈન પણ છોકરાઓ નહીં લે અને એમનું ભવિષ્ય સુધરે. તો દરેક વિદ્યાર્થીઓને એમના વાલી અથવા એમના સાથે મિત્રોને પણ લઈને આ ફેરનો લાભ લેવા વિનંતી. દરેક મા બાપનું પોતાના બાળક માટે ઉચ્ચ શિક્ષણ મેળવી સારું ભવિષ્ય નિર્માણનું એક સપનું હોય, આ સપનો દરેક વિદ્યાર્થી પણ જોતા હોય. ધોરણ 10 અને 12ની પરીક્ષામાં તંટોળ મહેનત કર્યા બાદ સારું પરિણામ મેળવે છે, પરંતુ પછીનો એક પ્રશ્ન હોય છે સારી કોલેજની પસંદગી, સારા અભ્યાસક્રમની પસંદગી. અને આ એક મોટો પ્રશ્ન છે. જે રીતે વાલીઓનો અને બાળકોનો પ્રશ્ન છે, આવો જ મોટો પ્રશ્ન અમારા શાળા કક્ષાએ પણ છે. સૌથી સારી કોલેજ સારા વાતાવરણમાં અને સારા અભ્યાસક્રમની પસંદગી જો કરવામાં આવશે તો ચોક્કસ બાળક શ્રેષ્ઠ શિક્ષણ મેળવી પોતાની ઉચ્ચ કારકિર્દી અને સારું ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. આપણે નસીબદાર છીએ કે રોટરી ક્લબ ઓફ વલસાડ આપણી સાથે છે, કારણ કે દરેક કોલેજોમાં જઈને તેના અભ્યાસક્રમની વિગતો લેવી એ આખા ગુજરાતમાં ફરવું ખૂબ મુશ્કેલ છે, પણ રોટરી ક્લબ ઓફ વલસાડ આ બધી જ કોલેજોને, ગુજરાત બહારની પણ કોલેજોને આપણી વચ્ચે વલસાડની અંદર એક સાથે એક મંચ પર લાવીને મૂકે છે. તારીખ છે 28, 29, 30 એપ્રિલ. તો ચોક્કસ આ કેમ્પનો લાભ લો. આ કેમ્પ કમ્પ્લીટલી ફ્રી છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે આમાં રજિસ્ટ્રેશન કરવું ખૂબ જરૂરી છે. માટે આજે જ એની અંદર રજિસ્ટ્રેશન કરાવો. જો બાકી હોય તો એ રજિસ્ટ્રેશન ઝડપથી કરાવી લો, તમારા શાળાના આચાર્યને મળો અથવા તો રોટરી ક્લબ ઓફ વલસાડનો સંપર્ક કરો. થેન્ક યુ. અમદાવાદની કોલેજ સારી કે સુરતની, બરોડા જાઉં કે મહારાષ્ટ્ર જાઉં? દોસ્તો, આવા ઘણા બધા પ્રશ્નો વાલીઓને અને વિદ્યાર્થીઓને હંમેશા સામનો કરવો પડતો હોય છે. રોટરી ક્લબ ઓફ વલસાડ આપના માટે લાવી રહ્યું છે બધા જ સારા સારા યુનિવર્સિટી, સારા સારા કોચિંગ ક્લાસીસ એક જ સ્થળે. એટલે આપણે તો ફક્ત 28, 29 અને 30 એ 3 દિવસમાંથી કોઈ એક દિવસ પસંદ કરીને એક જ સ્થળે તમામ યુનિવર્સિટી, તમામ કોચિંગ ક્લાસીસ અને તમામ મોટી મોટી સંસ્થાઓની મુલાકાત કરવાની છે અને તમામ પ્રશ્નોનું નિરાકરણ જોયું ને, કેટલી બધી બચત થાય છે ને તમારા તમામ પ્રશ્નોનો જવાબ. એટલે રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત એજ્યુકેશનલ ફેર. થેન્ક યુ વેરી મચ. નમસ્કાર મિત્રો, કેમ છો? ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આપી આપ અત્યારે તો આનંદ પ્રમોદમાં હશો, પણ થોડા સમયમાં રિઝલ્ટ આવ્યા પછીનું શું? આ પ્રશ્ન આપણી સામે મૂંઝવી રહ્યો છે. આજે એક ક્લિકે ઘણી બધી માહિતીઓ આપણી પાસે મળી જાય છે. આજનો યુગ એ માહિતી ઇન્ફોર્મેશનનો યુગ છે, પણ ભોજનનો રસ્તાળ પીરસાયેલો હોય એમાંથી કયું ખાવું એ આપણને ખબર પડતી નથી. એટલે રોટરી ક્લબ ઓફ વલસાડ આપણા ઘર આંગણે તમારા માટે કઈ કોલેજમાં, કઈ શાળામાં, કઈ ફેકલ્ટીમાં જવું એ માટે એક એજ્યુકેશન ફેર 2023 લઈને આવી રહી છે. એની તારીખ છે 28, 29 અને 30. આપ જરૂરથી આ ફેરનો લાભ લેજો અને આપની કારકિર્દી પસંદગી માટેની એક નિર્ણાયક ભૂમિકા આ એજ્યુકેશન ફેર દ્વારા મળશે એવી મને ચોક્કસ ખાતરી છે. તો તમામને અપીલ છે કે એજ્યુકેશન ફેર 2023નો આપ સૌ લાભ લો. વલસાડ રોટરી ક્લબ તરફથી રોટરી એજ્યુકેશન ફેર 2023નું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન પાછળનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓને અને વાલીઓને આગામી વર્ષોમાં, એટલે કે ધોરણ 12 પછી કઈ કોલેજમાં જવું છે, કઈ યુનિવર્સિટીમાં જવું છે, કયા વિદેશના કોર્સ કરવા છે એ અંગેનું પૂરતું માર્ગદર્શન મળી શકે એ માટે અમે ગુજરાતની લગભગ 12 જેટલી યુનિવર્સિટીઓને આમંત્રિત કરી છે અને 3 જેટલા એજ્યુકેશન કન્સલ્ટન્ટ આવવાના છે, 2 બેંક્સ એજ્યુકેશન લોન પ્રોવાઈડની વિધિ સમજાવવા માટે આવનાર છે. તો આ બધાનો લાભ લેવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર થાય અને આ ફેરનો લાભ લે એવી અમારી અપેક્ષા છે. આ ફેરમાં જે પ્રવેશ મેળવવાનો છે એ રજિસ્ટ્રેશન કરાવીને મેળવવાનો છે અને જો તારીખ 25-4 પહેલાં રજિસ્ટ્રેશન કરાવવામાં આવશે તો એ રજિસ્ટ્રેશન કરાવનાર વિદ્યાર્થીને સરપ્રાઇઝ ગિફ્ટ પણ અમે આપનાર છીએ.
જે આ કાર્યક્રમ રાખવા પાછળનો હેતુ વિદ્યાર્થીઓને અને વાલીઓને મદદરૂપ થવાનો છે અને આ રીતે અમે એક સમાજ સેવાના કાર્યને આગળ ધપાવી રહ્યા છે. અમારી અપેક્ષા છે કે આપ સૌ આ કાર્યક્રમને બિરદાવશો અને વધુ વધુ વધુમાં વધુ સંખ્યામાં હાજરી આપશો. નમસ્કાર મિત્રો, રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત એજ્યુકેશન ફેર 2022નું મુલાકાત લેવાની તક મળી હતી, જ્યાં એક જ કેમ્પસમાં 40થી વધુ કોલેજો, યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓને નજીકથી જાણવાની, ત્યાં ચાલતા જુદા જુદા કોર્સ, એમની એડમિશન પ્રોસેસ, ફીસ વગેરેને જાણવાની તક મળી અને જેના થકી વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપી શકાયું. આવી જ સરસ મજાની તક આ વર્ષે પણ રોટરી ક્લબ ઓફ વલસાડ આપની સમક્ષ લાવી રહ્યું છે. એજ્યુકેશન ફેર 2023, જેનું આયોજન 28, 29 અને 30 એપ્રિલ 2023 રિગલ બેન્કવેટ હોલ, સાંઈલીલા મોલ ખાતે કરવામાં આવ્યું છે. મિત્રો, એક જ કેમ્પસમાં, એક જ હોલમાં 40થી વધુ કોલેજો, યુનિવર્સિટીઓ આપની સમક્ષ હોય તો આપને આપના બાળકની એડમિશન અંગેની જે કે મૂંઝવણો હોય કે માર્ગદર્શન મેળવવાનું હોય એ આપણે ખૂબ સરળતાથી કરી શકીએ છીએ અને આપણો આપનો સમય અને પૈસાનો બચાવ પણ કરી શકીએ છીએ. તો આ તક ઝડપીને આપણે આપણા બાળકો માટે મુલાકાત માટેનું ફ્રી રજીસ્ટ્રેશન કરાવીએ અને વધુને વધુ બાળકો આ એજ્યુકેશન ફેરનો લાભ લઈ એવી અપીલ કરીએ છીએ. વુડ રિક્વેસ્ટ યુ ટુ અટેન્ડ અ ફેર વિચ ઇઝ ગોઈંગ વિચ ઇઝ અ ગુડ ઇનિશિયેટિવ ટેકન બાય રોટરી ક્લબ ઓફ વલસાડ ઓન 28, 29, 30 એપ્રિલ. સો આઈ રિક્વેસ્ટ ઓલ ધ સ્ટુડન્ટ્સ ઓફ 10th and 12th હુ આર ઇન ડિલેમા ઓફ વિચ કોર્સ ટુ બી પર્સ્યુડ, દે કેન એટલીસ્ટ ગેટ સમ આઈડિયા, સમ નોલેજ. દે કેન વિઝિટ ધ એજ્યુકેશન ફેર એન્ડ કલેક્ટ ધ અવેરનેસ, ધ નોલેજ, ધ ઇન્ફોર્મેશન અબાઉટ ઇટ. થેન્ક યુ વેરી મચ.